તો હવે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી તમે ઘર બેઠા અનએકેડમીના એપ્લિકેશન દ્વારા કરી શકો છો। અહીં અનએકેડમીમાં તમને ટોપ એજ્યુકેટર દ્વારા છે બેસ્ટ લેવલની તૈયારી કરાવવામાં આવશે। તો તમે અહીં જોઈ શકો છો ટોપ એજ્યુકેટર દ્વારા છે તમને બેસ્ટ લેવલની જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવવામાં આવશે। તો શા માટે અનએકેડમી બેસ્ટ છે? તો અહીં ડેઇલી લાઈવ ક્લાસીસ, લાઈવ ટેસ્ટ અને ક્વિઝ, સ્ટ્રક્ચર કોર્સ અને અનલિમિટેડ એક્સેસ છે તમે અનએકેડમીની એપ્લિકેશનનો કરી શકો છો। અનએકેડમીના કી ફીચર વિશે વાત કરીએ તો એક તો તમે ઘર બેઠા તૈયારી કરી શકો, ઉપરાંત લાઈવ ક્લાસીસ દ્વારા તમારા ડાઉટ ક્લિયર કરી શકો છો, ઉપરાંત પર ડેનો ખર્ચ 17 રૂપિયા જેટલો જ આવે છે, ઉપરાંત ફ્રી ક્લાસીસ પણ તમે છે અહીં તેનો લાભ લઈ શકો છો અને તમારું સબસ્ક્રિપ્શન છે તમે અહીં ઈએમઆઈ કે જે હપ્તા દ્વારા પણ છે તમારું સબસ્ક્રિપ્શન તમે લઈ શકો છો। સબસ્ક્રિપ્શન પ્લાન વિશે વાત કરીએ તો 1 મહિનાનો પ્લાન 1400 રૂપિયા છે અને 12 મહિનાનો પ્લાન 7000 રૂપિયાનો રહેલો છે। આ ઉપરાંત તમે 3 મહિના અને 6 મહિનાનો પ્લાન પણ લઈ શકો છો। તો આ પ્લાન લ્યો ત્યારે તમે છે જીપીએસસી વાયટી જે રિડીમ કોડ તેમાં એડ કરશો તો તમને છે ત્યાં ડિસ્કાઉન્ટ જોવા મળશે। તો જરૂરથી જીપીએસસી વાયટી જે રિડીમ કોડ છે તેનો ઉપયોગ કરજો। તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં। તો આજના વિડીયોમાં આપણે બંધારણના જે 50 પ્રશ્નોનો જે ભાગ નંબર 7 છે આપણે આ વિડીયોમાં મૂકવાના છીએ। તો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય એકવાર શેર કરજો। તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। તો 301મો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય પક્ષોના પ્રત્યેક અંગે મંજૂરી કોણ આપે છે? તો જવાબ આવે છે ચૂંટણી પંચ છે તેને મંજૂરી આપે છે। ત્યારબાદ 302મો પ્રશ્ન બંધારણની કેટલામી કલમ પ્રમાણે છે જમ્મુ કાશ્મીર રાજ્ય તરીકે માન્ય નથી? તો જવાબ આવશે 157ની કલમ મુજબ। હાલમાં છે મિત્રો તે જમ્મુ કાશ્મીરમાંથી છે 370મી કલમ હટાવી લેવામાં આવી છે। હવે જમ્મુ કાશ્મીર છે 2 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિભાજન થઈ ચૂક્યું છે। ત્યારબાદ 303મો પ્રશ્ન સંસદ સભ્ય ન હોવા છતાં સંસદને સંબોધવાનો કોને અધિકાર છે? તો જવાબ આવશે એટર્ની જનરલને છે આ અધિકાર રહેલો છે। ત્યારબાદ 304મો પ્રશ્ન જમ્મુ અને કાશ્મીરનું બંધારણ ક્યારથી અમલમાં આવ્યું હતું? તો જવાબ આવશે 1957માં છે જમ્મુ કાશ્મીરનું છે બંધારણ અમલમાં આવ્યું છે। હાલમાં છે જમ્મુ કાશ્મીર બંને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પરિવર્તિત કરવામાં આવ્યા છે। ત્યારબાદ 305મો પ્રશ્ન લોકસભાએ પસાર કરેલો નાણાકીય ખરડો રાજ્યસભામાં કેટલા દિવસ સુધી રોકી શકાય છે? તો જવાબ આવશે 14 દિવસ સુધી છે લોકસભાએ જે પસાર કરેલો નાણાકીય ખરડો છે તે રાજ્યસભા 14 દિવસ સુધી છે તે રોકી શકે છે। ત્યારબાદ 306મો પ્રશ્ન શ્રી કે.આર. નારાયણ દેશમાં કેટલામાં રાષ્ટ્રપતિ છે? તો જવાબ આવશે તેઓ 10મા નંબરના ભારતના રાષ્ટ્રપતિ છે। ત્યારબાદ 307મો પ્રશ્ન સ્ત્રી અને પુરુષને સમાન વેતન આપવાનું પ્રથમ બંધારણમાં શેમાં હોય છે? તો જવાબ આવે છે રાજનીતિક નિર્દેશક જે તત્વો છે તેમાં એવું દર્શાવવામાં આવેલું છે કે સ્ત્રી અને પુરુષોને છે સમાન વેતન આપવામાં પ્રથમ હોવા જોઈએ। ત્યારબાદ 308મો પ્રશ્ન છે ભારતના બંધારણમાં કઈ 3 નવી ભાષાઓ છે ઉમેરવામાં આવી હતી? તો જવાબ આવશે કોંકણી, નેપાળી અને મણિપુરી। આ 3 ભાષાઓનો છે તે ભારતીય બંધારણમાં ઉમેરો કરવામાં આવ્યો હતો। ત્યારબાદ 309મો પ્રશ્ન ભારતના વડાપ્રધાન પદે પ્રથમ વાર રાજીનામું આપનાર વડાપ્રધાન કોણ હતા? તો જવાબ આવશે મોરારજી દેસાઈ છે સૌપ્રથમ વાર છે વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપ્યું હતું। ત્યારબાદ 310મો પ્રશ્ન ભારતમાં કેન્દ્ર શાસિત પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરનાર લોકસભાના સભ્યો કેટલા છે? તો જવાબ આવશે 20 જેટલા। મિત્રો હાલમાં છે જે 2 કેન્દ્ર શાસિત પ્રદેશ વધ્યા છે જે જમ્મુ કાશ્મીર રાજ્યમાં તો આ પ્રતિનિધિમાં પણ છે વધારો થવા મળ્યો હશે તો જરૂરથી છે કોમેન્ટમાં જણાવશો હવે 20થી વધીને કેટલા છે તે લોકસભામાં સભ્યો વધ્યા છે। ત્યારબાદ 311મો પ્રશ્ન ભારતમાં સૌપ્રથમ દલિત મુખ્ય પ્રધાન મહિલા કોણ બન્યું હતું?
તો જવાબ આવશે માયાવતી છે તેવી પ્રથમ દલિત છે તે મુખ્ય પ્રધાન મહિલા બની હતી। ત્યારબાદ 312મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં ફેરફાર કરવાની પ્રક્રિયા કયા દેશમાંથી છે તે જોવા મળે છે અથવા તો કયા દેશમાંથી લેવામાં આવી છે? તો જવાબ આવશે દક્ષિણ આફ્રિકાના જે બંધારણ છે તેમાંથી ભારતના બંધારણમાં કઈ રીતના ફેરફાર કરવો તે અંગેની પ્રક્રિયા લેવામાં આવી હતી। ત્યારબાદ 313મો પ્રશ્ન, પ્રથમ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને કેટલી બેઠકો પ્રાપ્ત થઈ હતી? તો જવાબ આવશે 364 જેટલી બેઠકો છે તે કોંગ્રેસને પ્રાપ્ત થઈ હતી। ત્યારબાદ 314મો પ્રશ્ન, રાજ્યસભાની અંદર સૌથી વધારે પ્રતિનિધિત્વ કયા રાજ્યનું છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ રાજ્યનું છે। ઉત્તર પ્રદેશ રાજ્યની સૌથી વધારે બેઠકો છે રાજ્યસભામાં રહેલી છે। ત્યારબાદ 315મો પ્રશ્ન છે, ચૂંટણીમાં ઉમેદવારને કેટલા મત મળે તો તેની ડિપોઝિટ જપ્ત થાય છે? તો કુલ મતદાનના 1/6 ભાગ કરતાં પણ ઓછા મત જો ઉમેદવારને મળે તો તેની જે પણ ડિપોઝિટ ભરી હોય તે જપ્ત કરવામાં આવે છે। ત્યારબાદ 316મો પ્રશ્ન, જ્યાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકમતને આધીન રહીને રાજ્ય કરતા હોય તે રાજ્યતંત્રનો કયો પ્રકાર કહેવાય? તો જવાબ આવશે તેને લોકશાહી તરીકે ઓળખવામાં આવે છે। જે રીતના આપણે છે જે લોકો દ્વારા છે તેના ઉમેદવારોને ચૂંટીને છે લાવવામાં આવે છે તો તેવા જે પ્રકારના જે રાજ્યતંત્ર હોય છે તેને આપણે લોકશાહી તરીકે ઓળખીએ છીએ। ત્યારબાદ 317મો પ્રશ્ન, ભારતના બંધારણીય વડા કોણ છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ છે તે ભારતના બંધારણીય વડા હોય છે। ત્યારબાદ 318મો પ્રશ્ન, ભારતના બંધારણમાં ફેરફાર કરવાનો અધિકાર છે તે કોને હોય છે? તો જવાબ આવશે સંસદને છે આ અધિકાર રહેલો હોય છે। ત્યારબાદ 319મો પ્રશ્ન, સમવાયી તંત્રમાં રાજ્યમાં બંધારણની સર્વોપરિતા કોણ જાળવે છે? તો જવાબ આવે છે સર્વોચ્ચ અદાલત છે તે આ જાળવે છે। ત્યારબાદ 320મો પ્રશ્ન છે, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ક્યારે સ્થાપી શકાય? તો જવાબ આવશે બંધારણીય કટોકટી ઊભી થાય છે ત્યારે છે તે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન છે તે સ્થાપી શકાય છે। ત્યારબાદ 321મો પ્રશ્ન, રાષ્ટ્રપતિ શાસન દરમિયાન રાજ્યનો જે વહીવટ છે તે રાષ્ટ્રપતિ વતી કોણ સંભાળે છે? તો જવાબ આવે છે રાજ્યમાં છે રાષ્ટ્રપતિ વતી છે તે રાજ્યનો જે વહીવટ છે તે રાજ્યપાલ સંભાળે છે। ત્યારબાદ 322મો પ્રશ્ન, લોકશાહી સફળ બનાવવા માટે ભારતે કયો આદર્શ અપનાવ્યો છે? તો જવાબ આવે છે કલ્યાણ રાજ્ય। ત્યારબાદ 323મો પ્રશ્ન, વિધાન પરિષદના ત્રીજા ભાગના સભ્યો દર કેટલા વર્ષના અંતે નિવૃત્ત થાય છે? તો જવાબ આવશે 2 વર્ષના અંતે છે તે નિવૃત્ત થાય છે। ત્યારબાદ 324મો પ્રશ્ન, રાજ્યની વિધાનસભામાં સરકાર સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર થાય તો શી પરિસ્થિતિ બને છે? તો જવાબ આવે છે મંત્રીમંડળને રાજીનામું છે તે આપવું પડે છે। ત્યારબાદ 325મો પ્રશ્ન, ભારતના બંધારણે નાગરિકને કયા પ્રકારની નાગરિકતા બક્ષેલી છે? તો જવાબ આવે છે એક જ નાગરિકતા છે તે ભારતીય બંધારણે છે નાગરિકને આપી છે। ત્યારબાદ 326મો પ્રશ્ન, કઈ અદાલત વડી અદાલત પરની અપીલ સાંભળે છે? તો જવાબ આવશે સર્વોચ્ચ અદાલત। ત્યારબાદ 328મો પ્રશ્ન, કયો મૂળભૂત અધિકાર અન્ય મૂળભૂત અધિકારોનો ભંગ બદલ નાગરિકને કાયદાનું રક્ષણ આપે છે? તો જવાબ આવે છે બંધારણીય ઇલાજોનો અધિકાર છે તે અન્ય મૂળભૂત અધિકારોનો ભંગ બદલ નાગરિકોને કાયદાનું રક્ષણ પૂરું પાડે છે। ત્યારબાદ 329મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં કઈ કલમમાં નાગરિકની ફરજો દર્શાવવામાં આવી છે? તો જવાબ આવશે 51A છે તેમાં છે ભારતના બંધારણમાં નાગરિકની ફરજો છે તે દર્શાવવામાં આવેલી છે। અથવા તો તમારે આ જે નાગરિકોની ફરજો જોવી હોય તો તમે કોઈ પણ સરકારી પાઠ્યપુસ્તક હોય છે તેના બીજા પાને તમને તે જોવા મળશે। ત્યારબાદ 330મો પ્રશ્ન, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કોઈ રાજ્ય અમલ ન કરે તો તેનો જવાબ આવશે તે સામે અદાલતનો આશ્રય લઈ શકતી નથી। ત્યારબાદ 331મો પ્રશ્ન છે, ભારતમાં બંધારણમાં સુધારો કરવાનો ખરડો કેન્દ્રીય સંસદના કયા ગૃહમાં રજૂ કરી શકાય છે? તો જવાબ આવશે કોઈ પણ ગૃહમાં છે
તે ખરડો રજૂ કરી શકાય છે। જો ભારતીય બંધારણમાં સુધારો કરવો હોય તો લોકસભા અથવા તો રાજ્યસભા કોઈ પણ ગૃહમાં છે તે ખરડો છે તે રજૂ કરી શકાય છે। ત્યારબાદ 332મો પ્રશ્ન, બંધારણ, રાષ્ટ્રગીત તથા રાષ્ટ્રધ્વજને માન આપવું એ દરેક નાગરિક માટે કેવી ફરજ છે? તો મૂળભૂત ફરજ રહેલી છે। ત્યારબાદ 333મો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રપ્રમુખ કે ઉપરાષ્ટ્રપ્રમુખ બનવા માટે નીચેનામાંથી કઈ લાયકાત હોવી જોઈએ? તો જરૂરી નથી। તો જવાબ આવશે સ્નાતક અથવા તો તે જે ગ્રેજ્યુએશન હોવું તે ફરજિયાત નથી। કોઈ પણ વ્યક્તિ રાષ્ટ્રપ્રમુખ અથવા તો ઉપરાષ્ટ્રપ્રમુખ છે તે ભારતમાં બની શકે છે। ત્યારબાદ 334મો પ્રશ્ન, ભારતના સંરક્ષણ દળોના વડાની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવે છે રાષ્ટ્રપતિ દ્વારા તેની નિમણૂક કરવામાં આવે છે। ત્યારબાદ 335મો પ્રશ્ન, પ્રથમ લોકસભામાં ચૂંટાયેલા સંસદ સભ્યોની સંખ્યા કેટલી હતી? તો જવાબ આવશે 489 જેટલી સંખ્યા રહેલી હતી। ત્યારબાદ 336મો પ્રશ્ન, વિશ્વ વ્યાપાર સંગઠન WTOનું વડું મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે જીનીવા ખાતે આવેલું છે। ત્યારબાદ 337મો પ્રશ્ન, બંધારણના કયા સુધારા દ્વારા લોકસભાનો સમય 6 વર્ષને બદલે 5 વર્ષ છે તે કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે 44મો જે બંધારણીય સુધારો થયો હતો તેના દ્વારા લોકસભાનો જે સમયગાળો છે 6 વર્ષથી ઘટાડીને 5 વર્ષ છે તે કરવામાં આવ્યો હતો। ત્યારબાદ 338મો પ્રશ્ન, પોંડિચેરી અને દિલ્હીના વિધાનસભાના સભ્યોનો કયા વર્ષથી રાષ્ટ્રપતિની ચૂંટણીના મતદાન મંડળમાં સમાવેશ કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે 1992થી। ત્યારબાદ 339મો પ્રશ્ન, ભારતમાં જે કટોકટી લદાઈ તે સમયનો સૌથી વિવાદાસ્પદ બંધારણીય સુધારો કયો હતો? તો જવાબ આવશે 42મો જે બંધારણીય સુધારો તેને નાના બંધારણ તરીકે ઓળખવામાં આવે છે તે છે વિવાદાસ્પદ બંધારણીય સુધારો રહેલો હતો। ત્યારબાદ 340મો પ્રશ્ન, ભારતમાં કેન્દ્રના પ્રધાનોની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ છે આ કેન્દ્રોના પ્રધાનોની નિમણૂક કરતા હોય છે। ત્યારબાદ 341મો પ્રશ્ન છે, ભારતમાં નાગરિકતા કઈ રીતે પ્રાપ્ત થાય છે? તો અહીં આપણે 5 રીતના છે ભારતમાં નાગરિકતા પ્રાપ્ત થતી હોય છે। ત્યારબાદ 342મો પ્રશ્ન, રાષ્ટ્રપતિની ચૂંટણી માટેના મતદાન મંડળમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે કેન્દ્ર શાસિત પ્રદેશોના વિધાનસભાના જે સભ્યો હોય છે તેનો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં છે તે મતદાન મંડળ તરીકે છે સમાવેશ થતો નથી। ત્યારબાદ 343મો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રપતિને ખરડા અંગે કઈ સત્તા છે? તો જવાબ આવશે ખરડાને છે પુનઃ વિચારણા માટે સંસદમાં પાછો મોકલવાની સત્તા રહેલી છે। ત્યારબાદ 344મો પ્રશ્ન, નાણાકીય ખરડા અંગે રાષ્ટ્રપતિને કઈ સત્તાઓ છે? તો જવાબ આવશે તેમની પૂર્વ મંજૂરી વિના છે નાણાકીય ખરડો લોકસભામાં મૂકી શકાતો નથી। ત્યારબાદ 345મો પ્રશ્ન છે, અંદાજપત્ર પર કાપ મૂકવાની કે તેને નામંજૂર કરવાની સત્તા કોને છે? તો જવાબ આવશે તે સત્તા લોકસભાને રહેલી છે। ત્યારબાદ 346મો પ્રશ્ન, કયા વચન પછી ખરડો પ્રવર સમિતિને સોંપવામાં આવે છે? તો જવાબ આવશે બીજા વચન પછી। ત્યારબાદ 347મો પ્રશ્ન, ભારતના બંધારણમાં નીચેના પૈકી કઈ ભાષાનો માન્ય ભાષા તરીકે સમાવેશ થતો નથી? તો જવાબ આવશે ડોંગરી ભાષાનો। ત્યારબાદ 348મો પ્રશ્ન, બંધારણનો કયો સુધારો દિલ્હીને છે વિધાનસભા અને મંત્રીમંડળ બક્ષે છે? તો જવાબ આવશે 76મો જે બંધારણીય સુધારો થયો હતો જે દિલ્હીને વિધાનસભા અને મંત્રીમંડળ છે તે બક્ષે છે અથવા તો આપે છે। ત્યારબાદનો પ્રશ્ન 349મો, ભારતમાં સર્વોચ્ચ અદાલત કયા શહેરમાં આવેલી છે? તો જવાબ આવશે દિલ્હી શહેરમાં છે તે ભારતની સર્વોચ્ચ અદાલત આવેલી છે। ત્યારબાદ 350મો પ્રશ્ન, આપણે કયા દેશના રાજ્ય બંધારણમાંથી કોઈ પ્રેરણા લીધી નથી? તો જવાબ આવશે ચીન જે દેશ છે તેના બંધારણમાંથી ભારતે કોઈ પણ પ્રકારની પ્રેરણા અથવા તો કોઈ પણ પ્રકારની વસ્તુ છે તે ભારતીય બંધારણમાં ઉમેરો કર્યો નથી।